નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઇન્ફ્રા કેરિયર એકેડમી દ્વારા શરૂ કરવામાં આવેલા dy.SO અને ACF મેન્સના ડેઇલી આન્સર રાઇટિંગના દિવસ 25ના વિડીયોના મોડલ આન્સરના આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મિત્રો શીખવાના છીએ ગુજરાતીમાંથી અંગ્રેજી ટ્રાન્સલેશન અને એક GS નો ક્વેશ્ચન વિશે કે જે પોલિટી અને પબ્લિક સબ્જેક્ટનો હશે. તો મિત્રો આપણે તમે જો ડેઇલી ક્વેશ્ચન મેળવવા માંગતા હોય અને અમારી ટેલિગ્રામ ચેનલ સાથે જોડાઈને પર્સનલ ઇવેલ્યુએશન કરવા માંગતા હોય તો આજે જ અમારી ટેલિગ્રામ ચેનલ સાથે જોડાઓ અને અમારો પ્રયાસને બિરદાવવા માટે અમારા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો મિત્રો શરૂ કરીએ આજનું ટ્રાન્સલેશન એટલે કે ગુજરાતી ટુ ઇંગ્લિશ. તો મિત્રો અગાઉના પણ મેં વિડીયોમાં શીખવાડ્યું છે, જો તમે ના જોયું હોય તો ટ્રાન્સલેશન વખતે અથવા તો ગુજરાતી ઇંગ્લિશના તમામ ફોર્મેટ વખતે પહેલા અગાઉ બધી વિડીયોમાં માહિતી આપેલી છે, તો એ વિડીયો પહેલા જોઈ લેજો જો તમે આ વિડીયો પહેલી વાર જોતા હોય તો. તો ટ્રાન્સલેશન વખતે ફરીથી કહી દઉં થોડુંક ઘણું ઉપર છલ્લું કે અલ્પ વિરામ ધ્યાન રાખવાનું, પ્લસ કાળ ઓળખવાનો, વાક્ય રચના ગોઠવવાની, કર્તા કર્મ ક્રિયાપદને ઓળખવાની કોશિશ કરવાની, વાક્ય કર્તરી છે કર્મણી છે એક્ટિવ કે પેસિવ એ આપણે ડિફાઇન કરવાનું હોય છે. અને ખાસ કરીને ગુજરાતી તો ઇંગ્લિશ કરવું હોય તો વર્ડ ટુ વર્ડ તો ટ્રાન્સલેશન કરવાનું, પરંતુ જે બેઠા શબ્દો એનું મૂળ અર્થ નહીં કરવાનો, એનું મિનિંગનું શું કહેવાય ટ્રાન્સલેશન કરવાનું હોય છે. ખબર પડી ગઈ? તો ચાલો આપણે જોઈ લઈએ. જીવનનું સત્ય એ છે કે જો સમય સાથે સાવચેત થઈ ના ચાલો તો તમારું ચરણ કીચડ કે ખાડામાં પડી શકે છે. તો બરોબર છે. તો જેમ કે કીચડ કે ખાડામાં પડી શકે છે તો એનો મતલબ એમ કે તમે સમસ્યામાં ધકેલાઈ શકો છો. તો કીચડ ને ખાડાનું ઇંગ્લિશ ના કરવાનું હોય કે ભાઈ યુ પુશ્ડ ઇનટુ ધ પ્રોબ્લેમ, એમ પણ લખી દેવાય કે truth of life is that if you do not continue with time without alert, then you may enter into problem. આવી રીતે પણ તમે થઈ શકો છો. બરોબર, થઈ શકે છે એટલે મે અથવા તો કેન પણ વાપરી શકાય આવી રીતે. આ જ સત્ય વિજ્ઞાનના વધતા જતા ચરણની સાથે પણ ચરિતાર્થ થાય છે. આ જ સત્ય એટલે કે સેમ ટ્રુથ ચરણની સાથે પણ ચરિતાર્થ થાય છે. સેમ ટ્રુથ ઇઝ એપ્લિકેબલ, પ્રેઝન્ટ ટેન્સ છે, સેમ ટ્રુથ ઇઝ એપ્લિકેબલ વિથ સાયન્સ ગ્રોઝ. બરોબર છે, એટલે કે વિજ્ઞાનના વધતા જતા પ્રમાણે જો આપણે તેનો પ્રયોગ માનવ કલ્યાણ અને વિકાસ માટે કરીએ તો વિજ્ઞાન વરદાન બની શકે છે. ને તો ફરીથી કે વિજ્ઞાન વરદાન બની શકે કે ભાઈ સાયન્સ કેન બી બોન ઇફ વી યુઝ ઇટ ફોર હ્યુમન વેલફેર એન્ડ ડેવલપમેન્ટ. આ રીતે તમે લખી શકો છો. પછી છે કે તેની ઉપયોગિતાને નકારી ના શકાય. બરોબર છે કે ભાઈ વી કેન નોટ ડિનાઇડ ઇટ્સ યુઝફુલનેસ, અથવા તો એમ પણ લખી શકાય ઇટ્સ યુઝફુલનેસ કેન નોટ બી ડિનાઇડ. તમે કોઈ પણ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પરંતુ તેનો ઉપયોગ વિધ્વંસકારી કાર્ય માટે થાય તો વિનાશનું કારણ બની જાય. બરોબર છે, સાથે અભિશાપ પણ સિદ્ધ થઈ શકે છે. બટ ઇફ ઇટ્સ યુઝ become destructive, તો if it used for destructive work, then it can be cause of destructiveness and it can be also proved as curse, એટલે કે બરાબર અભિશાપ. તો કે ભાઈ આ વિધ્વંસકારી રૂપને કારણે જ વિજ્ઞાનથી મળતી ભૌતિક સુખ સુવિધા આપણને માનસિક સુખ શાંતિ પ્રદાન કરવામાં અસમર્થ સિદ્ધ થઈ રહી છે. તો બરોબર, તો સ્ટેપ બાય સ્ટેપ પાડીએ કરતા કર્મ ને ક્રિયાપદ ને એવી રીતે. આ વિધ્વંસકારી રૂપને કારણે બીકોઝ ઓફ ધીસ ડિસ્ટ્રક્ટિવ નેચર, આટલું થઈ ગયું. પછી હજી આપણે કટકા કરી દેવાનું. વિજ્ઞાનથી મળતી ભૌતિક સુખ સુવિધા મટીરિયલિસ્ટિક હેપીનેસ થ્રુ સાયન્સ આપણને માનસિક સુખ શાંતિ પ્રદાન કરવામાં અસમર્થ સિદ્ધ થઈ રહી છે. તો કે ભાઈ મટીરિયલિસ્ટિક હેપીનેસ ફ્રોમ સાયન્સ cannot give us, કા તો cannot give us એટલે કે અસમર્થ, cannot give us mental happiness and peace કહેવાય because of this destructive nature. આ પણ આ રીતે થઈ ગયું. ભૌતિક પ્રગતિ સાથે માનવ જીવન અત્યંત વ્યસ્ત, વ્યાવસાયિક અને ભૌતિકવાદી થઈ રહ્યું છે. એટલે કે ભૌતિક પ્રગતિ એટલે કે વિથ મટીરિયલિસ્ટિક પ્રોગ્રેસ હ્યુમન લાઈફ થઈ રહ્યું છે એટલે કે ચાલુ વર્તમાન કાળ. હ્યુમન લાઈફ ઇઝ બિકમિંગ વેરી બિઝી, પ્રોફેશનલ એન્ડ મટીરિયલિસ્ટિક. બરોબર, અત વિજ્ઞાન અને તેની ઉપલબ્ધિઓ એ માનવને આત્મિક સુખ શાંતિથી વંચિત કરી નાખ્યું છે. બરોબર છે, તો કોને ઇનર સાયન્સ એન્ડ ઇટ્સ અચીવમેન્ટ deprived
deprived human from inner happiness. બરોબર છે, આવી રીતે લખી દેવાનું કે નૈતિક મૂલ્યો અને માનવીય સંબંધોનો હ્રાસ થયો છે, પરંતુ આમાં પણ દોષ તો માનવનો જ છે, જેને આના દુરુપયોગથી સ્વને ભીષણમાં સંકટમાં મૂકી દીધું છે. જો આ સંયુક્ત વાક્ય છે તો આપણે પણ કરવાનું નૈતિક મૂલ્ય અને માનવીય સંબંધોનો હ્રાસ થયો છે. તો કે ભાઈ ethical value and human relations are deprived, બરોબર છે, કાં તો are distracted, but this fault is from human because they put themselves in many problem by misusing it. બરોબર છે, એટલે કે એના દુરુપયોગથી એને સંકટમાં મૂકી દીધું છે. મોટા મોટા ભયાનક સંહારક અસ્ત્ર તેના પ્રમાણ છે. પ્રમાણ એટલે કે સાબિતી. વેરી બિગર એન્ડ ડિસ્ટ્રોયેબલ વેપન્સ આર ધ પ્રૂફ ઓફ ઇટ. બરોબર છે, એ રીતે જો મનુષ્ય પોતાના વ્યક્તિગત સ્વાર્થને છોડી જનહિતના વિચારથી વિજ્ઞાનના વધતા ચરણનો ઉપયોગ કરે તો નિસંદેહ આ માનવ પ્રગતિ માટે મંગલમય સિદ્ધ થશે. બરોબર, મંગલ એટલે ટૂંકમાં આપણે એનું કહેવા માંગીએ છીએ કે ભાઈ ઇફ હ્યુમન કહેવાય વિજ્ઞાનના વધતા ચરણનો ઉપયોગ કરે, ઇફ હ્યુમન યુઝ કહેવાય ફુલફિલનેસ અથવા તો કહેવાય ગ્રોથ ઓફ સાયન્સ ફોર પબ્લિક ઇન્ટરેસ્ટ અથવા તો પબ્લિક વેલફેર વિથઆઉટ હિઝ સેલ્ફ ઇન્ટરેસ્ટ કાં તો વિથઆઉટ ધેર સેલ્ફ ઇન્ટરેસ્ટ, ધેન અનડાઉટેબલી એટલે કે નિસંદેહ ધીસ વિલ બી હેલ્પફુલ ફોર માનવ પ્રગતિ, કે ભાઈ હ્યુમન પ્રોગ્રેસ. બરોબર છે, તો આ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ મસ્તનું શાંત મગજથી કરવાનું હોય. અને આ મેં તમને અગાઉ પણ વિડીયોમાં કહી દીધું છે કે ટ્રાન્સલેશનમાં તમારે વધુ માર્ક્સ લેવા હોય તો ભૂલ ના કરો. બધા ઘણા ખરા વિદ્યાર્થીઓ છેલ્લે એટેમ્પ કરતા હોય છે, પરંતુ આમાં જો તમારી પકડ આવી ગઈ, મેક્સિમમ મિનિમમ તમે 100 થી 200 ટ્રાન્સલેશનના પ્રેક્ટિસ કરી દીધી તો તમને આવા તમને મજા આવી જશે વાક્ય રચના. આમાંથી તમે મેક્સિમમ માર્ક્સ 60 થી 70% માર્ક્સ મેળવી શકશો અને બીજા કરતા 2-3 માર્ક્સ એક્સ્ટ્રા કરી શકશો. ચાલો આપણે આનો આન્સર ફટાફટ જોઈ લઈએ. તો કે ભાઈ શું છે આનો આન્સર? તો કે ભાઈ ટ્રુથ ઓફ લાઈફ ઇઝ ધેટ ઇફ યુ આર નોટ કેરફુલ વિથ ટાઈમ યુ મે એન્ડ અપ ઇન પ્રોબ્લેમ્સ. બરોબર છે, મેં તમને કીધું કાદો કિચડ નહીં લખવાનું, કે ભાઈ ધ સેમ ટ્રુથ ઇઝ એપ્લિકેબલ એઝ સાયન્સ ગ્રોઝ. બરોબર છે, વિજ્ઞાનના વધતા પ્રમાણ આ છે. સાયન્સ કેન બી અ boon if we use it for human welfare and human development. Its usefulness cannot be denied, but it is used for destructive work. It becomes the cause of destruction and it can be proved curse. It is because of this destructive nature, the physical comfort and concerns of science are unable to provide us mental happiness and peace. With material progress, human life is becoming very busy, professional and materialistic. So science and its achievement have deprived man from spiritual inner happiness. બરોબર છે, ethical values and human relations have been eroded. But in this too, the fault lies with the human being who has put himself in dire strait by misusing it. બરોબર છે, આ રીતે હું આગળ પણ બોલ્યો તો એવી રીતે તમે એવી રીતે પણ કરી શકો, આ રીતે પણ કરી શકો. બરોબર છે. A large terrifying projectile weapons are evidence of it. If human being leave their personal interest and use the scientific achievement for public interest, then undoubtedly this will be an auspicious achievement for human progress. બરોબર છે, તો આ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ તમારે એક એક શબ્દને ભાવ પકડીને તમારે એનું કરવાનું હોય છે. આખા વાક્યનો મિનિંગ બૂચવા મરાવવો જોઈએ, એક એક શબ્દનો ભાવ જાળવી રખાવો જોઈએ. તો મિત્રો આવી રીતે ટ્રાન્સલેશનમાં ધ્યાન રાખવાનો અમારો પ્રયાસ સારો લાગ્યો તો વિડીયોને પ્લીઝ લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો જેથી મેન્સમાં બધાને કામમાં લાગી શકે. તો હવે આપણે GS નો પ્રશ્ન વાત કરીએ. તમને ખ્યાલ છે કે આપણા સિલેબસમાં બંધારણીય સંસ્થાઓ
અર્ધન્યાયિક સંસ્થાઓ, વૈધાનિક સંસ્થાઓ, આખો સિલેબસમાં આપેલો જ પોઈન્ટ. તો એમાં આપણે બંધારણીય સંસ્થાઓ છે કઈ છે કે ભાઈ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ NCSC અને અનુસૂચિત જનજાતિ આયોગ એટલે NCST અસરગ્રસ્ત જૂથોના ભેદભાવ અને શોષણના વાસ્તવિક મુદ્દાઓને ઉકેલવામાં કેટલા અસરકારક છે, વિવેચનાત્મક મૂલ્યાંકન કરો. જો મિત્રો, આપણે જેવી રીતે કોઈ પણ લેંગ્વેજ કે જીએસમાં આપણે વારંવાર કહું છું, વાંચો, વિચારો, ગોઠવો અને લખો. તો આપણે પહેલા વાંચવાનું છે, પ્રશ્નની ડિમાન્ડ શું છે એ સમજવાની છે. પહેલા તો NCSC શું છે એ તમારે સ્ટેટિક ડેટા ખબર હોવી જોઈએ. એવી જ રીતે NCST શું છે એ પણ સ્ટેટિક ડેટા ખબર હોવી જોઈએ. ભેદભાવ અને શોષણ માટે ઉકેલવા માટે કેટલા અસરકારક, એટલે અસરકારક એની પોઝિટિવ ભૂમિકા કઈ છે, બરોબર છે, એની સામે પડકાર કયા કયા છે, ઓકે, નેગેટિવ પણ લખી શકાય અથવા તો સમસ્યા પણ લખી શકાય, બરોબર. કેટલા અસરકારક છે, કેમ કે વિવેચનાત્મક મૂલ્યાંકન કર્યું છે. વિવેચનાત્મક મૂલ્યાંકન પોઝિટિવ નેગેટિવ થયું તો પછી કે વે ફોરવર્ડ એટલે કે સૂચનો પણ તમારે લખવા પડે, બરોબર છે. અને પછી છેલ્લે આવે કન્ક્લુઝન. આ પ્રમાણે આ બધાને તમારે આખું ફ્રેમવર્ક બનાવી નાખ્યું, બરોબર છે. તમને ખ્યાલ હશે મિત્રો કે NCSC એટલે કે આપણે શરૂઆતમાં બંધારણની સંસ્થાઓ છે, બરોબર. બંધારણમાં નેશનલ કમિશન ફોર શિડ્યુલ કાસ્ટ એન્ડ શિડ્યુલ ટ્રાઇબ બંને ભેગું જ હતું, બરોબર છે. બંધારણમાં બંને ભેગું જ હતું. અને ત્યારબાદ 65મો બંધારણીય સુધારો 50th કોન્સ્ટિટ્યુશનલ એસેમ્બલી 1990 થી આ બંને પેલા સિંગલ મેમ્બર કે કમિશન હતા. પછી સિંગલ મેમ્બરમાંથી એને મલ્ટી મેમ્બર એટલે કે બંનેમાં પાંચ સભ્યો પેલા કરી નાખ્યા એકમાં જ, કે ભાઈ એક ચેરમેન, એક વાઇસ ચેરમેન અને 3 મેમ્બર. આવી રીતે કરી મલ્ટી મેમ્બર બનાવવામાં આવ્યા. કયા બંધારણીય સુધારાથી? 65માં બંધારણીય સુધારા 1990 થી, બરોબર છે. પછી 89th કોન્સ્ટિટ્યુશનલ એમેન્ડમેન્ટ 2003 થી આ NCST ને NCSC થી અલગ પાડવામાં આવ્યું, એટલે કે બંનેને સેપરેટ બોડી બનાવી દેવામાં આવી. આ રીતે આપણે NCSC અને NCST ની રચના થઈ એ આપણે સ્ટેટિક ડેટામાં બતાવવું પડે. પછી એના શું કાર્યો છે, શું એમાં સમસ્યાઓ નડી રહી છે અને શું સમાધાન કરી શકાય એ આપણે બતાવી દેવાનું હોય છે. તો ચાલો આપણે જવાબ ચાલુ કરીએ. તો આપણે વાત કરીએ એમ કે NCSC અને NCST મેં તમને વાત કરી કે 89મો બંધારણ સુધારો 2003 થી NCST અલગ કર્યું. આગળનું પણ તમે 65મું વાળું લખી શકો. અને આર્ટિકલ બંધારણમાં કયા છે? 338A અને 338B. પહેલા 338 એક હતું, પછી એમાંથી 2 બની ગયા 338A. આમાં શું હોય, એક આપણે આના કરવા માટે આખી કમિશનની રચના કરવામાં. ભૂમિકા શું છે કે ભાઈ બધામાં તે જ કે સલામતી બાબતોની તપાસ, દેખરેખ, અધિકારો રક્ષણ માટે ફરિયાદ નોંધે, અધિકાર હકો માટે જાગૃતતા, શિક્ષણ ફેલાવે, નીતિઓ બનાવવાના અમલીકરણમાં સરકારને સલાહ સૂચન આપે, માહિતી એકત્રિત કરે, સ્વાસ્થ્ય, મહિલા કેસોના નિકાલ માટે જેમ કે એટ્રોસિટી એક્ટ 1989, સ્પેશિયલ કોર્ટ ચલાવે. સ્પેશિયલ કોર્ટ એટલે કે આને દીવાની સત્તાઓ પણ હોય, સમન્સ મોકલી શકે. આ બધું થોડુંક તમારે અહીંયા લખી દેવાનું, મેં ટૂંકમાં બધું લખી દીધું છે. રાષ્ટ્રપતિને વાર્ષિક અહેવાલ રજૂ કરે, SC/ST વિકાસ પ્રગતિનું મૂલ્યાંકન અને સમીક્ષા કરે. તો આ રીતે તમારે એના કાર્યો બતાવી દેવાના. અને કાર્યો તમારે વર્ડ ટુ વર્ડ યાદ નહીં રાખવાના, મેન પોઈન્ટ તમારે આવવા જોઈએ કે જેથી પેપર ચેકરને લાગે આના પ્રોપર અને લોનેજ છે. આનું બંધારણ પણ તમારે અહીંયા લખી દેવું હોય તો લખી શકાય, 1+1+3 એવી રીતે તમે લખી શકો બોક્સ બનાવીને. ચલો, સમસ્યાઓ શું છે તો કે ભાઈ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનાઓમાં વધારો થયો છે. તમારી પાસે ડેટા હોય તો તમે કહી શકો કે ભાઈ પહેલા એટ્રોસિટી એક્ટ ની સામે જેટલા ગુનાઓ નોંધાય છે તો કે ભાઈ અત્યારે હાલમાં 90% ખોટા ગુનાઓ હોય છે એવું કે પોલીસ તંત્ર દ્વારા સાબિત થયેલું છે, કે એવો એક રિપોર્ટ આવેલો છે લો કમિશનનો ને એવું કંઈ, બરોબર છે. દલિત અત્યાચારો, ઓનર કિલિંગ માં આપણે NCSC અને NCST બિન અસરકારક રહી છે. કારણ કે છતાં પણ અત્યારે તમે એનો એક્ઝામ્પલ પણ તમે લઈ શકો, મુઝફ્ફરનગરનું કે ગમે તે તાજેતરનો કોમવાદનો એવો વિસ્સા થયા હોય, બરોબર છે. ઓનર કિલિંગના ઘટનાઓ હરિયાણા એ બાજુ સાઈડ ઘણી વાર બનતી હોય છે. છતાં પણ NCSC અને NCST ની એમાં ભૂમિકા અસરકારક રહેતી નથી. આવી રીતે એક્ઝામ્પલ તમારે લખવાના. જેટલા મેક્સિમમ એક્ઝામ્પલ લખશો એટલા મેક્સિમમ માર્ક્સ મળશે. કારણ કે પોઈન્ટ તો બધા લખશે, એક્ઝામ્પલ કોઈ નહીં લખે. આની ભલામણ બંધન કરતા રહેતી નથી, બરોબર છે. ખાલી સૂચનો આપે છે સરકારને, બંધન કરતા રહેતી નથી. ફરિયાદ નિવારણમાં પૂરતી તપાસ થતી નથી, એને સમય વધુ લાગે છે, બરોબર છે. કેસ સોલ્વ કરવામાં એટલે કેસોનો પણ પેન્ડિંગ વધુ થાય છે. વાર્ષિક અહેવાલમાં અનિયમિતતા હોય છે. જે દર વર્ષે રાષ્ટ્રપતિને અહેવાલ મોકલવાનો હોય એ અનિયમિત પ્રમાણે મોકલે, રેગ્યુલર મોકલતા નથી. સંવેદનશીલતા ઘટી ગઈ છે, કારણ કે જંગલોનો નાશ થયો છે, ભાષાઓ લુપ્ત થઈ છે, સંસ્કૃતિનું કે વૈવિધ્યતા પણ ઘટી રહી છે. તો આ બધી આની સમસ્યાઓ છે.
હવે આગળ આપણે વે ફોરવર્ડમાં આપણે શું કરવું જોઈએ કે ભાઈ શક્તિ અને એને સત્તામાં વિભાજન હોવું જોઈએ કે ભાઈ આને દીવાની તપાસ તો આપેલી છે ને, તો સાથે સાથે ફોજદારી પણ તપાસ તમે એને આપો. ખબર પડી ગઈ? એટલે એને દંડ આપવાની પણ સત્તા એને આપવી જોઈએ. સમયસર અહેવાલ રાષ્ટ્રપતિને મોકલવો જોઈએ. ગુણવત્તાસભર ફરિયાદ નિવારણ તંત્ર ગોઠવવું જોઈએ કે જેથી આમ નાગરિક પણ શું કે આસાનીથી ફરિયાદ નોંધાવી શકે અને એનું ફરિયાદનું નિવારણ 24 કલાકમાં થઈ જાય એવું તંત્ર વિકસિત કરવું જોઈએ. ફીડબેક અને લોક ભાગીદારી વધારવી જોઈએ. સ્વતઃ સંજ્ઞાન એટલે કે ભાઈ આપણે જાતે જ શું કહેવાય કોઈ ફરિયાદ ના પણ થાય તો પણ જાતે શું કહેવાય આપણે એના વિરુદ્ધ કેસ ચલાવીને આગળ પ્રોસેસ કરી શકે એવી સત્તા આપવી જોઈએ. નિમણૂક પ્રક્રિયામાં સુધાર કરવો જોઈએ એટલે કે ભાઈ એના જે મેમ્બરોમાં કે ભાઈ તારે રૂરલ પાર્ટી એમાં નિમણૂક પ્રક્રિયા ટ્રાન્સપરન્ટ હોવી જોઈએ. તો આ રીતે તમારે એના કરી શકાય અને કન્ક્લુઝનમાં છેલ્લે એવી રીતે લખી શકાય NCSC અને NCST ને શું કહેવાય અત્યારે નો ડાઉટ બધું સારું કામ કરે, પરંતુ એને જો ઉપરની વધુ સત્તાઓ આપવામાં આવે તો તે શું કહેવાય સમાવેશી વિકાસ અને સામાજિક ન્યાય માટે શું કહેવાય મહત્વપૂર્ણ સાબિત થઈ શકશે. બરોબર છે, યોગદાન આપી શકશે. તો આ રીતે તમે કન્ક્લુઝન લખીને તમારો જવાબ મૂકી શકો છો. તો મિત્રો, અમારો પ્રયાસ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી થેન્ક યુ. જય હિન્દ, જય ભારત.